કેમ છો મિત્રો, હું અલ્પેશ પીડડિયા ઇઝી ઇંગ્લિશ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આમ તો જેમ જેમ વિદ્યાર્થીઓ મારી સામે આવતા જાય એમ એમ કંઈક વિદ્યાર્થીઓના જે પ્રશ્નો હોય એ તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન નથી કરી રહ્યો, પરંતુ હમણાં આ બધી પ્રકારની ચીજો મારી સામે થઈ રહી છે. વિદ્યાર્થીના પ્રશ્નો છે એ સામે આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આપેલા નંબર પરથી, ક્યાંક ને ક્યાંક છે એ રૂબરૂ વિદ્યાર્થીઓ આવે છે કે સર, અમે ચાર ચાર પાંચ પાંચ વર્ષથી તૈયારી કરી રહ્યા છીએ, પરંતુ અંગ્રેજી એક વિષય અમને એવો નડી જાય છે ને કે અમે પાસ થઈ શકતા નથી. 2022 ભરતીઓનું વર્ષ ગણાશે એવું હું ચોક્કસ માની રહ્યો છું, તમને પણ ખ્યાલ જ છે, કારણ કે 21માં ડિલે થઈ રહ્યું છે. તો એનો કોઈ વાંધો નથી, જેટલો સમય લાગે ને એટલી તલવાર છે ને એ એટલી સજાવીશું કે એક ઘા અને બે કટકા, મતલબ કે ચોખ્ખી વસ્તુ છે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આપણે આપણા મગજને, આપણા જ્ઞાનને એટલું શાર્પ બનાવી દેવાનું છે કે જ્યારે એક પણ પરીક્ષા આપવાની તક આવે ને ત્યારે જે જગ્યા હોય ને આપણા માટે હોય. આ વિડીયો આમ કહો તો મોટિવેશનલ છે, આમ કહો તો થોડો ટીચિંગને લગતો પણ છે, એટલે વિડીયો છેક સુધી જોવાની કેપેસિટી હોય એ આમાં ટકી રહે, બાકી અત્યારથી લેફ્ટ થવું હોય તો થઈ જાય. કારણ કે મારે જે વાત કરવી છે ને એ વાસ્તવિકતાની વાત છે, વિદ્યાર્થીઓની સમસ્યાઓની વાત છે, અને વિદ્યાર્થીઓ એના માટે જવાબદાર નથી જે અત્યારે સમસ્યાની વાત છે ને એની છે. એટલે કે તમને અંગ્રેજી આવડતું નથી એના માટે તમે જવાબદાર નથી, પરંતુ હવે જો નહીં આવડે ને તો એના માટે જવાબદાર તમે હશો. તો એવું તો આ વિડીયોની અંદર હું શું કહેવાનો છું જે મારી સામે આવ્યું. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખો કે અંગ્રેજીને આપણે નકારાત્મકતાની દ્રષ્ટિ સાથે જોઈએ છીએ એટલે અંગ્રેજી નથી આવડતું. ક્યાં સુધી આ ભાવ છે એ અંગ્રેજી પ્રત્યે રાખશો, જ્યાં સુધી તમે તમારું અસ્તિત્વ ન ગુમાવી દો ત્યાં સુધી. સ્પર્ધાત્મક પરીક્ષાઓની વાત હોય, પીએસઆઈની અંદર 100 માર્ક્સનું ઇંગ્લિશ પૂછાવાનું હોય, 100 માર્ક્સનું ઇંગ્લિશ પૂછાવાનું હોય, તો જ્યાં સુધી 100 માર્ક્સનું મારી સામે ન આવી જાય ત્યાં સુધી મારે કશું જ કરવું નથી. જ્યાં સુધી હું પ્રિલિમ્સ પાસ ન થઈ જાઉં, જ્યાં સુધી મારો કોલ લેટર ડાઉનલોડ ન થાય મેન્સ માટે, ત્યાં સુધી મારે અંગ્રેજીની તૈયારી કરવી નથી. કેટલા ટકા? તો કે 100 માર્ક્સનું પેપર ને 100 એ 100% ઇંગ્લિશનું આવવાનું છે. અને પછી થશે કેવું ખબર છે? હમણાં એક ભાઈ મારી સામે આવ્યો કે સર, મારે અંગ્રેજીના ક્લાસ જોઈન કરવા. મેં પૂછ્યું કારણ શું? સ્પોકન ઇંગ્લિશ આપણે કરાવીએ છીએ 10 વર્ષથી. તો એને એક કારણ આપ્યું કે મારે ડિપ્લોમા કરવું છે. જ્યારે તમે સિલેક્શનમાં જતા રહો, હવે તમને ખબર પડે કે અંગ્રેજી વગર છૂટકો જ નથી, અંગ્રેજીમાંથી છટકી જ શકાય એમ નથી, તે દિવસે તમે સ્પર્ધાત્મક પરીક્ષાની હોય કે સ્પોકન ઇંગ્લિશની હોય કે અંગ્રેજીના કોઈ પણ વિષય, અંગ્રેજી સાથે સંકળાયેલી કોઈ પણ બાબત હોય એ તૈયારી ચાલુ કરો જ ભેગું થાય કોઈ દિવસ. આવું શા માટે થઈ રહ્યું છે? તો આપણે 8મા ધોરણમાં ટ્યુશનમાં જઈએ, 9મા ધોરણમાં જઈએ, 10મા ધોરણમાં જઈએ, 11મા ધોરણમાં જઈએ અને 12મા ધોરણમાં જઈએ, ધોરણનું કરીને આવીએ, 8મું ધોરણ પૂરું થયું, આપણે ચોપડા કોકને દઈ દઈએ, કાલે ભાઈ ચોપડાય તારણ, આપણે અહીંથી નોલેજે ભૂલી જઈએ કે હવે આપણે 8મા ધોરણને ક્યાં પાસ કરવાનું છે. આવું બધા ધોરણમાં કરતા આવ્યા અને આપણે 12 પાસ થઈ ગયું. સ્પર્ધાત્મક પરીક્ષાની વાત આવી એટલે કોઈકે કીધું કે તલાટીનું ફોર્મ ભરી શકાય એટલે આપણે ભરી દેવાને છીએ, જુનિયર ક્લર્કનું ફોર્મ ભરી શકાય એટલે ભરી જ દેવાના છીએ, ભરાવાના છે. બિનસચિવાલયના ફોર્મ ભરાઈ ગયા છે, પરીક્ષા રદ થઈ છે, પાછા આપણે ધોયેલ મૂળાની જેમ પરીક્ષા દેવા જવાના છીએ. શું કામ ખબર છે? મારાથી અંગ્રેજી ન થાય. એલા ભાઈ, અંગ્રેજી ભાષા 449 પહેલાં હતી જ નહીં, એના પછી આવી તોય તમને ન આવડે? અંગ્રેજી ભાષાના નિયમો 16મી સદીમાં બન્યા અને ત્યારે નક્કી કરવામાં આવ્યું કે SHOX થી નામ પૂરું થતું હોય એને બહુવચન લગાડવા માટે ES લગાડાય. એના કેટલા અપવાદ છે ઇઝ ઇંગ્લિશમાં આપણે સમજાવી દીધા, પણ વાંચે કોણ? પહેલાં તો અંગ્રેજી જ નથી કરવું સર મારે. આ જો ઈરાદો હોય તો સ્પર્ધાત્મક પરીક્ષા છોડી દો, ક્યાંક ફેક્ટરીમાં, ક્યાંક ઓફિસની અંદર કામે જવા માંડો, અથવા તો તમારી બીજી કાંઈ સ્કિલ હોય તો એ અપનાવી, અજમાવી અને તમારું ભવિષ્ય સિક્યોર કરવાની શરૂઆત કરી દો. કારણ કે જો 2022માં તમે ચૂકી જશો તો કરશો કે દિવસે? કોલેજ પૂરી થાય એટલે પપ્પાની સૌથી મોટી ચિંતા હોય કે મારો છોકરો હવે કંઈક કમાતો થશે, અને ત્યારે આપણે એક નવું હથિયાર કાઢીએ. ને કયું હથિયાર હોય ખબર? ઠૂઠું હથિયાર.
અને કેવું કે હું પરીક્ષાની તૈયારી કરું છું અને અમારે તો આવા કેટલાય બધા વિદ્યાર્થીઓને મેં મારી લાઈફમાં 11,500 વિદ્યાર્થીઓને ભણાવ્યા, આમાં આવું એક બુઠ્ઠું હથિયાર લઈ અને પોતાના ફેમિલી સામે મૂકી દે કે હું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરું છું અને 3-3, 5-5 વર્ષ થાય તો પરીક્ષામાં રિઝલ્ટ નામે કાંઈ ના આવે, શું કામ ખબર? સર, મારાથી અંગ્રેજી ન થાય. દોસ્ત, એક વખત તું જો, અંગ્રેજીથી સરળ આ દુનિયામાં કાંઈ નથી. શું હોય તો કે બહુવચનના નિયમો ત્યાં નક્કી થયું કે આમાં ઓક્સ છે ને એને એ વખતે જ્યારે આ વાત છે 16th century અંદર અંગ્રેજીના નિયમો ફિક્સ કરવામાં આવ્યા ત્યાં નક્કી થયું કે ત્યારે એ વખતે ઈ એને લાગતું હતું તો ઓક્સને ઈ એને જ લાગશે એવું નક્કી રહેવા દેવામાં આવ્યું. તો અત્યારે ઓક્સનું બહુવચન ઓક્સ ઇઝ નથી થતું, શું થાય છે? ઓક્સન થાય છે. ઓકે, બાકીના નિયમમાં તો કે બાકીના નિયમ તો ઇઝી ઇંગ્લિશમાં અમે ભણાવ્યા છે, આપણી ચેનલ ઉપર ઘણા બધા વિડીયો છે, જોઈ લેજો. હવે વાત એ થઈ કે સર અંગ્રેજીની તો કાંઈ વાંધો ને, તમે કીધું એટલે શરૂઆત તો કરી દેવી, ક્યાંથી કરવું? તો અંગ્રેજી ભાષાની શરૂઆત છે એ સામાન્ય રીતે તમને જ્યાંથી સમજાય ને ત્યાંથી કરો. એટલે શું સમજાશે? તો કે સર સમજાશે કે ટુ બીના રૂપો છે એ વર્તમાન કાળના એમ, ઇઝ, આર છે. તો આઈ એમ અ બોય, આ મને આવડે, આ થોડું ઘણું સમજાય, કારણ કે આવું 5મા ધોરણથી ભણતા એવા છીએ. કાંઈ વાંધો નહીં, આ એમ ઇઝ આર ભણશો ને ક્યારે કામમાં આવશે ખબર છે? જ્યારે હું કહીશ કે આપણે ચાલુ વર્તમાન કાળ ભણવાનો છે તો આઈ એમ ટીચિંગ ઇંગ્લિશ, હું અંગ્રેજી ભણાવી રહ્યો છું. તો હવે મેં તમને કીધું કે ચાલુ કાળની અંદર સાવ સહેલું હોય દોસ્ત, ક્રિયાપદનું આઈએનજી રૂપ આવે અને જે તે કાળના ટુ બીના રૂપ આવે. આ બધા ચાલુ કાળ મેં આ એક વાક્યમાં કહી દીધા. ચાલુ વર્તમાન કાળ હોય તો એમિઝાર આવે, ભૂતકાળ હોય તો વોઝવેર આવે અને ભવિષ્યકાળ હોય તો શેલ બી વિલ બી આવે. જો હવે મજા આવે, અહીંયા વાક્ય આ શીખવાનું હતું ને તમે આના ઉપર ઘોડો પંગાલીને બેસી ગયા હતા, ક્યારેય આમ પાસ નહીં થવાય. ક્યાંથી શરૂઆત થઈ શકે? તો બેઝિક ઇંગ્લિશથી શરૂઆત થઈ શકે. અને આવું બેઝિક ઇંગ્લિશ જ્યારે ઇઝી ઇંગ્લિશમાં અમે લખતા હતા ત્યારે અમને ખબર જ હતી કે આ બુક છે હિટ થશે. 400 સ્ટેશનરી ઉપર અત્યારે આ બુક વેચાઈ રહી છે બરાબર, પરંતુ છોકરાઓને ધ્યાનમાં આવી રહી નથી. બોલવાને આપણે દઈએ ને એટલે આમ છુપાવીને મૂકી દીધી હોય, કોઈક માગે તો દેખાડે, નહીંતર તો અંગ્રેજીનું કોઈ સારું મટીરિયલ છે એ હાથમાં ન થતું ને છોકરાઓ આટા માર્યા રાખે. માસ્ટર ઇંગ્લિશ MCQ, પૂછાયેલા પ્રશ્નોની બુક, પરંતુ પહેલાં આવડે તો કંઈક પૂછાય એ સમજાય ને. સમજો, આ ત્રણેય બુક છે બેઝિકથી વર્બ્સ એન્ડ વર્ડ્સ, માત્ર ક્રિયાપદો આવડવાતા નથી એવો લોચો છે. ત્યાંથી માંડીને તમામ વસ્તુનું આખું કલેક્શન તમારી સામે પડ્યું છે. વાત એ છે કે અહીંની વાત હતી. હવે સર આ સમજાઈ ગયું, ચાલુ કાળની અંદર તો ટુ બીના રૂપો આવે, તો ટુ હેવના રૂપો શું હોય? તો કે હું છોકરો છું, એવું અહીં વાક્ય લખેલું છે. હું છોકરો છું એવું વાક્ય અહીં લખેલું છે. અને આપણે વાત કરવી છે એક એક વાત આવી છે કે હવે આનાથી ને પ્લસ મારે અંગ્રેજી શીખવું છે. તો તમે કીધું કે મારી પાસે બુક છે, તો આઈ હેવ અ બુક, મારી પાસે ચોપડી છે, મારી પાસે બુક છે. આવું જ્યારે તમે કહો તો અહીં ટુ બીના રૂપની જગ્યાએ ટુ હેવના રૂપ વપરાયા. અને ટુ હેવના રૂપો છે ને પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળના હેલ્પિંગ વર્બ હોય અને આની સાથે ક્રિયાપદનું V3 જ રૂપ આવે. માત્ર આંખો ખોલી નાખો, તમારું પરિણામ બદલી જશે. માત્ર આંખો ખોલીને જુઓ. ગ્રામર એ દોસ્તો અઘરું નથી. 2006ની વાત કરું છું કે જે હું રોજ તમને ભણાવું છું. તમે કયો હો સર રોજ સહેલું લાગે છે, અંગ્રેજીમાં એક એવો ટોપિક કે જે અમને અઘરો લાગતો હતો એકદમ સરળ બની ગયો, આવું મને કાંઈ નહોતું આવડતું. હું તમારી જેમ અંગ્રેજી હાટું ફાફા મારતો, જેવું સમજાતું ગયું એવું તમારી સમક્ષ મૂકી રહ્યો છું, એવી મેથડ પકડાતી ગઈ. અને હવે મને ખબર છે કે માત્ર ને માત્ર 3 મહિનાની અંદર, બેચ આપણે કરીએ છીએ, 3 મહિનાની અંદર અંગ્રેજીમાં કોઈ વ્યક્તિ એમ કહેતો હોય કે મારાથી અંગ્રેજી ન થાય, હું ચેલેન્જ ઠોકીને કહું, ચેલેન્જ ઠોકીને કે આ 3 બુકનું ખાલી હું રિવિઝન કરાવી દઉં ને, એટલે તમે કહેશો સર 100 માર્ક્સનું PSI નું પેપર હશે ને તો મારે હવે નિયર અબાઉટ 80 or 80+ માર્ક્સ તો આવશે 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 જ. શું કામ? બેઝિક
ક્યાંથી શરૂ કરવું ને, એ આ બંને બુક અને જેને ક્રિયાપદ જ નથી આવડતા એટલું બેઝિક જરૂર પડે એને આ ત્રીજી બુક. આ ત્રણ બુક લખવામાં અમે બહુ બધો વિચાર કર્યો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની યોગ્ય બુક્સ છે એ માર્કેટમાં હતી નહીં. અત્યાર સુધીમાં 11,500 કરતાં વધારે વિદ્યાર્થીઓને મેં જ્યારે ભણાવ્યા છે ત્યારે મારો વ્યક્તિગત કહું છું અથવા તો મારો જાત અનુભવ કહું છું કે છોકરો એક જ ડર સાથે આવે છે કે સર મારથી અંગ્રેજી થતું નથી. પહેલી વાત એ છે, આ નકારાત્મક ભાવ એનામાં પહેલાં 5-7 દિવસમાં નીકળી જાય છે અને પછી એ શીખવાનું શરૂ કરે છે. તો એ ખબર પડે કે નામના 5 પ્રકાર હોય, 5 types ઓફ નાઉન કેવા હોય. તો એક તમારા ફાઈએ પાડ્યું છે નામ, એને પ્રોપર નાઉન કહેવાય. ફાઈએ, કાકાએ, કાકીએ, પપ્પાએ, મમ્મીએ, જેને પાડ્યું એ નામ છે એ પ્રોપર નાઉન કહેવાય. હવે તમને પૂછે કે ભાઈ મહેશ ક્યુ નામ થાય, અમિત ક્યુ નામ થાય, રીટા ક્યુ નામ થાય, ગીતા ક્યુ નામ થાય, ખબર પડી જાય પ્રોપર નાઉન થાય. સર બસ આ એક ટેમ્પો હોવો જોઈએ. બીજું છે કે મટીરિયલ નાઉન. તો આ વાળી કઈ વાળીનો મૂળો? મટીરિયલ નાઉન એટલે દ્રવ્યવાચક નામ. કદાચ તમને કાઉન્ટેબલ અનકાઉન્ટેબલ પૂછે તો આવડે, જેને ગણી શકાય તે કાઉન્ટેબલ, ન ગણી શકાય તો આવડી ગયો જવાબ. મટીરિયલ નાઉન કેવું? મટીરિયલ એટલે દ્રવ્યવાચક નામ. એબસ્ટ્રેક્ટ નાઉન, ભાવવાચક નામ, અનુભવી શકાય. હેપીનેસ, વિડીયો જોતા જોતા હેપીનેસ આવે છે અંદરથી, થાય છે કે સાલું સમજાય તો છે ને કે છે તો સાચું. હેપીનેસ ભાવવાચક નામ. એબસ્ટ્રેક્ટ નાઉન લવ, ફિયર, એંગ્રી, આ બધું છે એ શું છે? એબસ્ટ્રેક્ટ નાઉન છે. હજુ આનાથી આગળ વધ્યા તો સર 3ની વાત થઈ, તમે હમણાં 5 કીધું, બરોબર છે? ક્યુ હશે? જેમાં સમૂહ આવે, સમૂહ એટલે કલેક્ટિવ નાઉન. ટીમ, એકલા ના બને. આર્મી, એકલા ના બને. જેમાં એક ના બને એવું બધું જ, ટોળું ઇંગ્લિશમાં કહેવાય મોબ, એ બધું કલેક્ટિવ નાઉન. જેમાં શું જોઈએ? એકલા ન બને, સમૂહ જોઈએ. તો એક થઈ ગયું પ્રોપર નાઉન, બીજું થઈ ગયું મટીરિયલ નાઉન, ત્રીજું થઈ ગયું એબસ્ટ્રેક્ટ નાઉન, ચોથું થઈ ગયું કલેક્ટિવ નાઉન. હવે આપણે જે જન્મા છે ને આપણું જાતિનું પ્રતિનિધિત્વ કરીએ છીએ, હું બોય છું, તમે ગર્લ છો કે બોય છો, જે છો તે. તો આ બધા જેને આકારના આધારે નામ આપી શકાય, બોય, કાઉ, ટેબલ, આ બધા કોમન નાઉન. આની સિવાયના બધાને શું કહીશું આપણે? કોમન નાઉન. કેટલું કોમન છે જુઓ તો. બસ આંખો ખોલવાની વાત છે. મારાથી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ ન થાય એવું કહેનાર તમામ વર્ગને કહું છું કે જેનું અંગ્રેજીને કારણે ન થતું હોય ને એના માટે આ નંબર છે. જેને અંગ્રેજીને કારણે એમ થતું હોય કે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં હું રહી જાઉં છું એના માટે આ 3 બુક્સ છે, આ નંબર છે, આ ચેનલ છે. ઇનફ થઈ રહેશે, ઇનફ. બસ શરૂઆત થવી જોઈએ. આ વિડીયો છે એ કેટલા જણાને મોકલી શકો તમે? ના સર, હું કોઈ નહીં મોકલું, કારણ કે આમાં નહીં કોઈકનું ભલું થઈ જશે તો. એટલે ભાઈ રોજ હું મારું ગળું તાણીને ભણાવું છું, હું કોઈકનું ભલું કરવા માટે કરું છું, તો તમારું કાંઈ કર્તવ્ય નહીં, કાંઈ ડ્યુટી નહીં કે તમે કોઈ લોકો સુધી પહોંચાડો જે અંગ્રેજીને અઘરું માનીએ અને પોતાની જાતને ખૂણામાં સંકેલી રહ્યા છે. આ વિડીયો તમે એવા લોકોને નહીં પહોંચાડો કે જે અંગ્રેજીને કારણે 32,000 પગાર 38,000 પગાર લેતા અટકી રહ્યા છે. આ વિડીયો તમે એવા લોકોને નહીં પહોંચાડી શકો કે જે એક પીએસઆઈના સ્વપ્ન બનવા, પીએસઆઈ બનવાના સ્વપ્નને એ દબાવી રહ્યા છે કે મારાથી અંગ્રેજી નહીં થાય. આ વિડીયો તમે એવા લોકો સુધી નહીં પહોંચાડી શકો કે જેનું તમે ભલું ઈચ્છતા હો. સર હું કરીશ, મારા માટે હું શરૂઆત કરીશ, તમારા માટે તમારે શરૂઆત કરવી પડશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં અંગ્રેજી કે એબસ્ટ્રેક્ટ નથી, હર્ડલ્સ નથી. એ હર્ડલ્સ એટલા માટે નથી કે આપણે કંઈક માની લીધું છે કે અંગ્રેજી સરળ છે અને પછી આ સરળ એટલે કેવું ખબર છે? જે આપણે બહાનું માનીએ છીએ, થઈ જાય મારાથી અંગ્રેજી સર, જેટલા આવે છે એટલા ચાલશે, આમ પરીક્ષાઓ પાસ ના થાય.
સારું લાગે, માત્ર સારું લાગે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ હમણાં તલાટીની પરીક્ષા આવશે ને, એટલે તલાટીના ટાઇટલવાળી બુક, સર આ બુક જોઈએ છે. દોસ્ત, આ 300 પાનામાં જ પરીક્ષામાં પૂછાવાનું છે? ના, એના માટે તમારે તમારી જાતને નીચોવવી પડશે, જાતને વલોવવી પડશે, અને એનું જે અર્ક, એનું જે માખણ બહાર આવશે ને, એ તમારું કરિયર હશે. અઠે ગઠે માર્ક્સ ઘણા આવે, મને હસવું આવે કે અઠે ગઠે માટે આપણે કેટલી રાહ જોતા હોય કે હવે તલાટીની પરીક્ષા આવે તો અઠે ગઠેમાં આપણે ઓલી વખતે 3 સાચા પડ્યા હતા ને, તો આ વખતે અઠે ગઠે 5 થઈ જાય. સર રહેવા જોઈએ, મારું ભણતર જ અત્યાર સુધી અઠે ગઠે થયું છે. સ્કૂલોની અંદર કાઉન્સિલિંગ નથી થતું, છોકરાને ખબર નથી હોતી, 12 પાસ પછી ખબર પડે કે હું કેટલા ફોર્મ ભરી શકું, પછી ખબર પડે કે સામાજિક વિજ્ઞાન હાલું પહેલે જ વાંચવું પડશે, અને એમાં મારા જેવો કોઈ ખડુસ ભટકાઈ જાય અને પૂછે મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હતો, તી કે નથી ખબર. શિલાદિત્ય 7મો દોસ્ત, અને એ શિલાદિત્ય 7મો છે બરોબર, એની છોકરીને કાકુ રંકની છોકરી છે, એ બે કાચકા હાટું બાંધે, ઇતિહાસ આવો જોઈએ ને, કાચકા હાટું બાંધે અને સ્ત્રી હઠ ને રાજ હઠ ભેગી થઈને કાકુ વાણિયા પાસેથી એ કાચકી આચકી લેવામાં આવે, કાંગસી કાચકી જે કયો ત્યાં આચકી લેવામાં આવે, અને કાકુ વાણિયો પ્રતિજ્ઞા લે કે હું જો હવે આને ધૂળ ધાણી ન કરી નાખું તો શું ન થાય, હું કાકુ રંક નહીં. અને આરબોને આમંત્રણ આપે કે આવો ને લૂંટો, પૈસા હું દઈશ, બાકી તમે લઈ આવો. શિલાદિત્ય 7મો ને કાકુ વાણીઓ ને બધાય જાય, વલભી વેરણ થઈ જાય, અને પછીનો વંશ આપણે ભણવાનો થાય. પાછો આવે કે ભાઈ મૈત્રક વંશનો છેલ્લો રાજા કીધો, એમ ચાવડા વંશનો છેલ્લો રાજા કોણ, શા માટે મૂળડા છે સત્તા ઉપર આવે, મૈણલ્લા દેવીમાંથી મિનળ દેવી શા માટે થાય. આ ઇતિહાસ વાંચવાનો થાય ને તોય કે કારણ કે થઈ તો જાય છે સર, મારાથી ગુજરાતનો ઇતિહાસ તો થઈ જાય, તમે જેની વાત કરી રહ્યા છો ને અમને કડકડાટ આવડે છે, પણ દોસ્ત 20 માર્ક્સનો ઇંગ્લિશ નહીં આવડે તો પરીક્ષા પાસ થશે? કેવી રીતે તમે 100માંથી તમારે લાવવા પડશે 70, એમાં તમે હવે તમારે 20 માઇનસ કરતા 80 વિધા, એ 80માંથી 70 લાવવા છે, એ માસીના ખેલ છે? અથવા તો એ માસીનું ઘર નથી કે એ કહી દે કે ના ના 5 ફલમ ખોટા પડ્યા તો એ પૂરા કરી દો, ભાણ્યો છો ને, આવું નથી. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર એક જ વસ્તુ યાદ રાખો કે તમારે પૂરેપૂરા માર્ક્સ ખેંચવાનો જ ઈરાદા સાથે કોઈ પણ વિષય પૂરો કરવો પડશે. એ અંગ્રેજીમાં હમણાં ભલે મેં વાત કરી હોય 80+ની, એટલા જ લાવવાની વાત છે, બાકી તમારે ખેંચવું પડશે, ખેંચવું પડશે અને ખેંચવું જ પડશે. જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, જે વિદ્યાર્થી મિત્રોની સમસ્યા છે અંગ્રેજી, એના માટે હજુ કહી દઉં છું કે આપેલો નંબર છે, આ 3 બુક્સ છે, જ્યાં સુધી સ્પર્ધાત્મક પરીક્ષામાં બહાના કાઢશો ત્યાં સુધી સફળતાની રાહ નહીં જોતા. અને જો કાંઈ અટકો છો તો આપેલા નંબર પર આજે જ આની ડેમો કોપી જોઈતી હોય તો ડેમો કોપી, અને અંગ્રેજીના આમાં જેટલા વિડીયો પડ્યા છે એ તમારા માટે છે, અમે પેઇડ એપ્લિકેશન નથી બનાવતા જેથી કરીને અમે વિદ્યાર્થીઓને પૂરતું ના આપી શકીએ. આ વિડીયો બધા માટે ફ્રી છે, અને આ વિડીયો નહીં, આ ચેનલ ઉપર રહેલા બધા જ વિડીયો, પરંતુ હું શેર નહીં કરું આ ઈરાદાને કારણે આપણે ક્યાંક ખૂણામાં સંતાયેલા પીડ્યા છે અને કેટલાય છોકરાઓનું ભવિષ્ય રોળાઈ રહ્યું છે. હવે તમારે નક્કી કરવાનું છે કે આ વિડીયો કેટલાને શેર કરવો. આ વિડીયોને લાઇક ના કરતા મને નહીં ગમે, આ વિડીયોને 50 જણાને પહોંચાડજો એ ગમશે. લાઇક થવાથી કાંઈ ફરક નથી પડતો, મેં મારું જોઈ લીધું એટલે મારું થઈ ગયું. દોસ્તો, જે પણ વિદ્યાર્થીઓ મહેનત કરી રહ્યા છે એ એના માતા પિતાને કંઈક આવી ભેટ આપી શકે. જેના માતા પિતા વર્ષોથી કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે મારો છોકરો કે મારી છોકરી જે રોજ સવારમાં ઉઠી અને તૈયારી કરવા જાય છે એ એક દિવસ એવું પરિણામ લાવશે કે અમે કહી શકશું કે જો મારો છોકરો સરકારી નોકરી કે મારી છોકરી હવે સરકારી નોકરી કરે છે. આ વિડીયો એના માટે છે, ઘચકાવવા માટે વિડીયો નથી બનાવ્યો. ઘચકાવ્યા તો છે જ, એનો કોઈ વાંધો નહીં, પણ ઘચકાવવા માટે નથી બનાવ્યો, તમને સમજાવવા માટે બનાવ્યો છે કે જ્યાં સુધી અંગ્રેજીથી ભાગશો ને ત્યાં સુધી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ નહીં થાય. કોન્સ્ટેબલ તો પાસ થશો આખી જિંદગી, સલામ ઠોકવા માટે નહીં, કોન્સ્ટેબલ પાસ થઈને પીએસઆઈ કરવાનું થશે ને ત્યારે 100 માર્ક્સનું પાછું પેપર આવશે. જે લોકો અત્યારે હાલ હેડ કોન્સ્ટેબલમાં છે એ લોકોને અત્યારે ખાતાકીય પરીક્ષા આવે છે, બિચારા હવે મહેનત કરી રહ્યા છે પણ 24 કલાકની સરકાર ડ્યુટીમાં ગમે ત્યાં નાખી દે છે, આવી તક હવે નથી આવવાની. અત્યારે જ તમે ફ્રી છો, આજથી જ ચાલુ કરી દો, અને જો બુક્સ ના હોય તો આ નંબર છે, કરી દો ઓર્ડર, 25% ડિસ્કાઉન્ટમાં તમારા ઘર સુધી આ બુક પહોંચાડવા માટે અમે રેડી છીએ. પણ વાત એ છે કે હવે કોઈ દિવસ કોઈને ના કહેતા કે અંગ્રેજીને કારણે મારથી પરીક્ષા પાસ ના થાય, બસ શીખવાની શરૂઆત આ વિડીયોથી થઈ જવી જોઈએ. થેન્ક યુ મિત્રો.